હેલો ફ્રેન્ડ્સ, તો આજના લેક્ચરની અંદર આપણે છે જોવાનું છે અંડકોષ જનનની પ્રક્રિયા અથવા તો એને આપણે કહીએ છીએ oogenesis. જે રીતે શુક્રકોષ જનનને આપણે કહેતા હતા સ્પર્મેટોજેનેસિસ, તો oogenesisનો મતલબ શું થશે કે અંડકોષના નિર્માણની પ્રક્રિયા. તો અંડકોષના નિર્માણની પ્રક્રિયા શેની અંદર થશે? અંડપિંડની અંદર. બંનેની અંદર આપણે છે સાથે સાથે તફાવત પણ જોતા જશું કે બંનેની અંદર આપણને શું તફાવત છે જોવા મળે. અંડકોષ જનન સંધિ છૂટી પાડીએ તો બે વસ્તુ બને, અંડકોષ વત્તા જનન. અંડકોષના નિર્માણની પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? અંડકોષ જનન. અથવા આપણે એને કહીએ છીએ કે માદા જનન કોષના નિર્માણની પ્રક્રિયાને. તો માદા જનન કોષ એટલે શું થશે? તો માદા જનન કોષ એને આપણે કહીએ છીએ અંડકોષ. અંડકોષના નિર્માણની પ્રક્રિયાને આપણે કહીએ છીએ અંડકોષ જનન. 3 તબક્કાની અંદર ડિવાઈડ કરીએ છીએ: ગુણન તબક્કો, વૃદ્ધિ તબક્કો અને પરિપક્વન તબક્કો. તો સૌ પ્રથમ આપણે છે એ ગુણન તબક્કો જોશું, ત્યારબાદ વૃદ્ધિ તબક્કો અને પરિપક્વન તબક્કો. શુક્રકોષ જનન, અંડકોષ જનન બંનેમાં શું તફાવત છે? તો અંડકોષ જનન છે આ અસતત પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? અસતત પ્રક્રિયા આપણને છે જોવા મળે. સતત પ્રક્રિયા નથી, કન્ટિન્યુઅસ પ્રોસેસ નથી, ડિસકન્ટિન્યુઅસ જોવા મળે. ડિસકન્ટિન્યુઅસ એટલે શું? તો કે એની અંદર છે એકવાર અંડકોષના નિર્માણ થવાની શરૂઆત થાય પછી વચ્ચે આપણને છે ગેપ જોવા મળશે. સતત છે અંડકોષનું નિર્માણ થતું નથી. તો કઈ રીતે ગેપ જોવા મળે છે એનો આપણે એની અંદર અભ્યાસ કરશું. સૌ પ્રથમ આપણે જોઈએ કે અંડકોષ જનન. તો અંડકોષ જનન છે એ ક્યારે શરૂઆત થાય છે? કે જ્યારે કોઈ પણ માદા છે એ માતાના ગર્ભની અંદર ભ્રૂણ અવસ્થામાં હોય અને જ્યારે પ્રથમ મહિનાથી અંડકોષ બનવાની શરૂઆત છે એ થઈ જાય છે. તો અંડકોષ માટેની જે પુટિકાઓ છે એ ત્યારે બનવાની શરૂઆત આપણને થતી જોવા મળે. પ્રથમ મહિના દરમિયાન 1700 જેટલી પુટિકાઓ કે જ્યારે ગર્ભ અવસ્થામાં છે, અંડપિંડ છે એ બની ગયું છે, ત્યારે પ્રથમ મહિના દરમિયાન જેમ ભ્રૂણ અવસ્થા એટલે કે ભ્રૂણ જેમ વિકસિત થતું જશે એમ પુટિકાઓની સંખ્યા શું થતી જાય છે? વધતી જાય. પ્રથમ મહિના દરમિયાન કે ગર્ભ કે ભ્રૂણ અવસ્થામાં જ્યારે માદા જોવા મળે ત્યારે એની અંદર 1700 પુટિકાઓ છે આપણને જોવા મળે. જેમ બીજા મહિના દરમિયાન 1700 માંથી કેટલી બને છે? 6 લાખ પુટિકાઓ છે જોવા મળે. અને આગળ 5મા મહિના દરમિયાન કેટલી પુટિકા જોવા મળે? 7 મિલિયન. એટલે કે અહીંયા પુટિકાઓમાં શું થાય છે? વધારો, ઇન્ક્રીઝ આપણને છે જોવા મળે. પણ 5મા મહિનાથી આગળ જતા જન્મ સમયે આપણને 2 મિલિયન અને યુવાવસ્થા સુધીમાં આપણને કેટલી? 60 થી 80 હજાર પુટિકા જોવા મળે. તો નીચેનો જે ભાગ છે આની અંદર પુટિકાઓમાં શું થાય છે? ઘટાડો. એટલે કે જન્મ સમયેથી આગળ 5મા મહિનાથી આગળ પુટિકાઓનું વિઘટન થવાની શરૂઆત થાય અને યુવાવસ્થા સુધીમાં કેટલી પુટિકાઓ રહેશે? 60,000 થી 80,000 પુટિકાઓ રહેશે. અને આ પુટિકાઓ છે એ જ્યાં સુધી હશે ત્યાં સુધી જ અંડકોષોનું નિર્માણ થશે. પુટિકાઓ પૂરી થઈ જાય એટલે આપણને ખ્યાલ છે સ્ત્રીની અંદર આપણને મેનોપોઝ છે જોવા મળે. મેનોપોઝ ક્યારે જોવા મળે? 50 વર્ષથી વધારે ઉંમરે અંડકોષનું નિર્માણ થતું નથી. શા માટે? તો કે એની અંદર લિમિટેડ પુટિકાઓ હોય અને આ પુટિકાઓ એના જન્મ સમયે જ એની સંખ્યા છે નક્કી થઈ જાય છે. એટલે પહેલા આપણને વધારો જોવા મળશે, ત્યારબાદ શું જોવા મળે છે? ઘટાડો. હવે આપણે જોઈએ કે અસતત પ્રક્રિયા શા માટે આપણે એને કીધી છે? કારણ કે એની અંદર વચ્ચે છે એ પ્રક્રિયા આખી સ્ટોપ થઈ જાય છે. ક્યાં સ્ટોપ થઈ જાય એ આપણે એની અંદર જોવાનું છે. આપણે જોઈશું કે અંડપિંડમાંના આદિ જનન કોષ અથવા તો આદિ માતૃકોષ છે આની અંદરથી સૌ પ્રથમ અહીંયા તબક્કો આવશે આપણને જોવા મળે છે ગુણન તબક્કો. કયો તબક્કો જોવા મળે છે? ગુણન તબક્કો. અને ગુણન તબક્કા દરમિયાન સમવિભાજનની પ્રક્રિયા થાય. સમવિભાજન થશે. એક કોષોમાંથી કેટલા બને છે? 2 માંથી કેટલા કોષો બને છે? 4 કોષો છે એ બનશે. અને અહીંયા દાખલા તરીકે કોષ છે એ દ્વિકીય છે. તો નીચે જે કોષો બનશે આ પણ કેવા હશે? દ્વિકીય. એટલે સમવિભાજનની પ્રક્રિયા થાય છે. ગુણન તબક્કાની અંતે જે કોષો બને છે એને કહેવાય આદિપૂર્વ અંડકોષ. અને આ પણ દ્વિકીય છે. કેટલા રંગસૂત્ર છે? એની અંદર 47 જોડ રંગસૂત્ર છે એ આપણને જોવા મળશે. અને ગુણન તબક્કો એટલે યાદ રાખવાનું છે એની સંખ્યામાં વધારો થતો આપણને જોવા મળશે. પણ આ જે પ્રક્રિયા છે આ પ્રક્રિયા ક્યારે થાય છે? તો કે જ્યારે કોઈ પણ બાળકી છે એ ભ્રૂણ અવસ્થામાં આપણને જોવા મળશે ત્યારે આપણને આ તબક્કો છે જોવા મળે.
હવે આદિપૂર્વ અંડકોશમાંથી પ્રાથમિક પૂર્વ અંડકોશ બનશે અને આ જે પ્રક્રિયા છે આદિપૂર્વ અંડકોશમાંથી શું બને છે પ્રાથમિક પૂર્વ અંડકોશ અને આ પ્રક્રિયાને આપણે શું શેની તરીકે ઓળખશું વૃદ્ધિ તબક્કો એટલે કે કોષો કદમાં મોટા બનશે અને આની અંદર પણ આપણને 47 જોડ રંગસૂત્ર જોવા મળે અથવા એને આપણે શેની તરીકે ઓળખીએ છીએ 2n એટલે પ્રાથમિક પૂર્વ અંડકોશ છે એ બનશે હવે પ્રાથમિક પૂર્વ અંડકોશ સુધીની પ્રક્રિયા અહીંયા આપણને છે કોઈ પણ ભ્રૂણ અવસ્થામાં હતા આ બાળકીનો અહીંયા આપણને જન્મ થયેલો છે જોવા મળશે એટલે આગળની જે પ્રક્રિયા છે એ જન્મ પછીની એટલે જન્મ પછી કઈ અવસ્થા આવશે બાલ્યાવસ્થા આવશે અને ત્યારબાદ કઈ અવસ્થા આવે યુવાવસ્થા તો જન્મ જ્યારે થાય છે કોઈ પણ બાળકીનો ફિમેલનો ત્યારે એની અંદર પ્રાથમિક પૂર્વ અંડકોશમાંથી દ્વિતીય પૂર્વ અંડકોશ બનતો નથી અહીંયા પ્રક્રિયા સ્ટોપ થઈ જાય અને પ્રક્રિયા ક્યાં સ્ટોપ થાય છે તો પ્રક્રિયા અહીંયા અર્ધીકરણ 1 અને આ અર્ધીકરણ 1 માં આપણને જોવા મળશે પૂર્વાવસ્થા 1 અને પૂર્વાવસ્થાની 5 અવસ્થા છે જે આપણને યાદ હોવી જોઈએ કે એની અંદર છે એ આપણને લેપ્ટોટીન ઝાયગોટીન ડિપ્લોટીન પેકિટીન અને ડાયકાઇનેસિસ તો આમાંથી પૂર્વાવસ્થા 1 ની ડિપ્લોટીન અવસ્થામાં પ્રક્રિયા છે એ શું થઈ જાય છે બંધ એટલે પ્રાથમિક પૂર્વ અંડકોશ બની ગયો છે જો ધ્યાન આપજો પ્રાથમિક પૂર્વ અંડકોશ બની ગયો છે એમાંથી હવે 2 કોષો બનવાની શરૂઆત થઈ જે બનવાની શરૂઆત થઈ એટલે અર્ધીકરણ 1 થયું પૂર્વાવસ્થા 1 શરૂ થઈ પૂર્વાવસ્થા 1 ની અંદર જેવું ડિપ્લોટીન અવસ્થા આવી એટલે અહીંયા પ્રક્રિયા અટકી ગઈ એમાંથી 2 કોષો બન્યા નથી અને આ પ્રક્રિયા ક્યારે અટકી જાય છે જન્મ બાદ અને જન્મ બાદ જ્યારે યુવાવસ્થા આવશે કઈ અવસ્થા આવે યુવાવસ્થા અથવા તો યૌવનારંભ સમયે ત્યાંથી પ્રક્રિયા પાછી શરૂ થશે એટલે ક્યાંથી શરૂ થશે ડિપ્લોટીનથી આગળ પ્રક્રિયા શરૂ થઈ અને અર્ધીકરણ 1 ના અંતે પ્રાથમિક પૂર્વ અંડકોશ છે એમાંથી 2 કોષો બનશે પ્રાથમિક ધ્રુવકાય અને દ્વિતીયક પૂર્વ અંડકોશ અર્ધીકરણ 1 થયું એટલે આપણને આગળના લેક્ચરની અંદર જોયું છે અર્ધીકરણ થાય એટલે રંગસૂત્રની સંખ્યા કેવી થઈ જાય અડધી તો દ્વિતીયક પૂર્વ અંડકોશ કેવો બનશે સિંગલ n અને આની અંદર આપણને છે 23 જોડ આપણને અહીંયા છે 23 રંગસૂત્ર છે જોવા મળશે ઉપર આપણને કેટલા જોવા મળતા હતા 47 રંગસૂત્ર છે જોવા મળતા હતા આ ઘટી અને અહીંયા આપણને કેટલા જોવા મળે છે 23 અને દ્વિકીયમાંથી કોષ છે કેવો બને છે એકકીય હવે દ્વિકીયક પૂર્વ અંડકોશ એ બની ગયો છે પ્રાથમિક ધ્રુવકાય છે આ પ્રાથમિક ધ્રુવકાય કદમાં નાનો હશે અને દ્વિતીયક પૂર્વ અંડકોશ કદમાં આપણને કેવો જોવા મળે છે મોટો શા માટે આવું જોવા મળે છે કારણ કે અહીંયા કદમાં મોટો કોષ બને છે અહીંયા કદમાં નાનો કોષ બને છે અહીંયા કોષ રસનું અસમ વિભાજન થાય છે કોષ રસનું છે વિભાજન સરખું થતું નથી એકમાં કોષ રસનું પ્રમાણ ઓછું હશે એકમાં કેવું છે વધારે તો અહીંયા પ્રાથમિક ધ્રુવકાયનું અહીંયા ત્યારબાદ શું થાય છે તો કે પ્રાથમિક ધ્રુવકાયનું વિઘટન થતું જોવા મળે પ્રાથમિક પૂર્વ અંડકોશમાંથી 2 કોષો બન્યા પ્રાથમિક ધ્રુવકાય અને દ્વિતીયક પૂર્વ અંડકોશ પ્રાથમિક ધ્રુવકાય શું થઈ જાય વિઘટન દ્વિતીયક પૂર્વ અંડકોશ છે એમાંથી હવે આગળ પ્રક્રિયા થશે એટલે કે દ્વિતીયક પૂર્વ અંડકોશ શું થાય અંડપાતની પ્રક્રિયા દરમિયાન મુક્ત થાય અંડપતન કે જે આપણને મેન્સ્ટ્રુઅલ સાયકલમાં 14મા દિવસે કઈ પ્રક્રિયા જોવા મળે અંડપતન ઓવ્યુલેશનની આ ઓવ્યુલેશનની પ્રક્રિયા થાય એટલે દ્વિતીયક પૂર્વ અંડકોશ શું થયા છે મુક્ત થાય હવે જો દ્વિતીયક પૂર્વ અંડકોશ છે એનું ફલન થશે તો અહીંયા આપણને અર્ધીકરણ 2 જોવા મળશે હવે ખાસ સમજવાનું છે કે અર્ધીકરણ 2 ક્યારે થાય તો જો ફલન થાય એટલે ફલન એટલે શું તો કે આપણે છે આવું ભણ્યા હતા આ અંડપિંડ છે આ એની અંદરની અંડવાહિની છે આ આપણને જોવા મળતા તો ગર્ભાશય તો અંડપિંડમાંથી અંડકોશ છે એ મુક્ત થઈ અને 14મા દિવસે ક્યાં સુધી પહોંચે છે ઇથમસ તુંબિકા જોડાણ સ્થાનમાં હવે જો 14મા દિવસે અહીંયાથી શુક્રકોષ આ યોનિ માર્ગ છે આ યોનિ માર્ગમાંથી શુક્રકોષ છે એ દાખલ થઈ અને ક્યાં સુધી પહોંચે છે અંડકોષ સુધી જો અંડકોષ સુધી પહોંચે તો અહીંયા બેયનું ફલન થાય જેવો શુક્રકોષ ત્યાં પહોંચે છે અને ફલન થાય એની થોડાક સમય પહેલા એટલે કે એની 1 જ સેકન્ડ પહેલા
અહીંયા આપણને શું જોવા મળે છે? અર્ધીકરણ 2. અને અર્ધીકરણ 2 થશે એટલે દ્વિતીયક પૂર્વ અંડકોષ છે, આ દ્વિતીયક પૂર્વ અંડકોષ એ દ્વિતીયક ધ્રુવકાય અને અંડકોષમાં છે એ ફેરવાય છે. પણ જો અહીંયા ફલન નહીં થાય તો દ્વિતીયક પૂર્વ અંડકોષ છે આનું શું થઈ જાય છે? વિઘટન. અને અર્ધીકરણ 2 આપણને જોવા મળતું નથી. અને અંડકોષ છે એનું અહીંયા ફલન થાય એટલે એની અંદરથી ફલિતાંડ બની જશે અને એ પાછું કેવું બનશે? દ્વિકીય. અને દ્વિતીયક ધ્રુવકાય છે, આ દ્વિતીયક ધ્રુવકાયનું આપણને શું જોવા મળે છે? વિઘટન થતું છે એ જોવા મળશે. તો આ પ્રક્રિયા આખી ક્યાં થાય છે? યુવાવસ્થાની અંદર. અને છેલ્લી જે પ્રક્રિયા એટલે કે અંડકોષ બનવાની જે પ્રક્રિયા છે આ તબક્કાને આપણે કહીએ છીએ પરિપક્વન તબક્કો તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો સૌપ્રથમ આપણે જોયું ગુણન તબક્કો, ત્યારબાદ આવશે વૃદ્ધિ તબક્કો અને છેલ્લો તબક્કો છે એને આપણે કહીએ છીએ પરિપક્વન તબક્કો. તો આ છે એ આપણે આખો અભ્યાસ કર્યો છે અંડકોષ જનન અને શુક્રકોષ જનનનો. બંને ટોપિક છે એ આપણી માટે બોર્ડ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. અને શા માટે આપણે સતત પ્રક્રિયા કહીએ છીએ, શા માટે અસતત પ્રક્રિયા કહીએ છીએ? ઘણી બધી વખત તમને ટ્વિસ્ટ કરી એવું પણ પૂછવામાં આવે કે સમજાવો અસતત પ્રક્રિયા. તો અસતત પ્રક્રિયા એટલે શું થાય છે? અંડકોષ જનનની પ્રક્રિયા. અને સમજાવો સતત પ્રક્રિયા તો નરજન્યુ જનનમાં સતત પ્રક્રિયા એટલે થશે શુક્રકોષ જનનની ક્રિયા. તો આ આપણે છે એ સમજી અને યાદ રાખવાનું છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મેક્સિમમ છે એ ફોરવર્ડ કરો જેથી બધા વિદ્યાર્થીઓ છે એના સુધી આ પ્રશ્ન છે એ પહોંચી શકે.